હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ખૂબ જ હેલ્ધી રવાનો વેજીટેબલ ઉપમા. ઉપમા બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. આ ઉપમા તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. તો ચાલો એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ ઉપમાની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપમા બનાવવા માટે મેં અડધો કપ સોજી એટલે કે મોટો રવો લીધો છે. તો આ રવાને આપણે પહેલાં શેકવાનો છે. તો એક પેનમાં રવાને 3થી 4 મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. આ રીતે રવો શેકીને ઉપમા બનાવવાથી ઉપમાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે રવાને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી રવો બરાબર શેકાય. તેમાંથી સરસ શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી રવાને શેકવાનો છે. રવો શેકાશે એટલે રવાનો કલર હલકો ચેન્જ થઈ જશે. તો અહીં 4 મિનિટ પછી તમે જોઈ શકો છો રવો એકદમ સરસ શેકાઈ ગયો છે અને છૂટો થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક બાઉલમાં લઈ લઈશું. તો ઉપમા બનાવવા માટે પાણીને ગરમ કરવા મૂકીશું. જે કપથી રવો લીધો હતો તે જ કપથી 2 કપ પાણી લઈશું. કપની જગ્યાએ તમે કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી લો. તો પાણીને સ્લો ફ્લેમ પર ગરમ કરી લઈશું. ઉપમામાં હંમેશા ગરમ પાણી જ ઉમેરવું. ફરી એ જ પેન લઈ તેમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થતાં તેમાં 1 ચમચી રાઈ ઉમેરીશું, 1 ચમચી ચણાની દાળ, 1 ચમચી અડદની દાળ અને 2 ચમચી સિંગદાણા ઉમેરીશું. 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરી 2 થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. દાળનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી શેકી લઈશું. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો બધું બરાબર શેકાઈ ગયું છે અને દાળનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો તેમાં 3 થી 4 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તો તેને પણ શેકી લઈશું. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે તો તે ઉમેરીશું. ડુંગળીને સ્લો ફ્લેમ પર 1 થી 2 મિનિટ સાંતળી લઈશું. 1 નંગ ઝીણું સમારેલું ગાજર ઉમેરીશું. અડધું નંગ ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર શાકભાજીને શેકી લઈશું. શાકભાજી હલકા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તમારે બીજા શાકભાજી ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો, જેમ કે ફણસી, બટાકા, ટામેટાં અને વટાણા આપણે પાછળથી ઉમેરીશું. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો બધા શાકભાજી સરસ શેકાઈ ગયા છે અને સોફ્ટ થઈ ગયા છે. તો તેમાં શેકેલો રવો ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી હજી રવાને 2 થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. હવે તેમાં 1 નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. આ રીતે ટામેટાને છેલ્લે ઉમેરવાથી તે પોચું થતું નથી. 1/4 કપ લીલા વટાણા ઉમેરીશું. 8 થી 10 નંગ કાજુના ટુકડા ઉમેરીશું. ઉપમામાં કાજુના ટુકડા ખૂબ જ સરસ લાગે છે અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં 1 ચમચી મીઠું ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને જે પાણી ગરમ કરવા મૂકેલું તે પણ ગરમ થઈ ગયું છે તો તે ઉમેરીશું. અને આ ટાઈમે ગેસની ફ્લેમ સ્લો કરી ધીમે ધીમે ગરમ પાણી ઉમેરીશું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરશો તો ઉપમામાં ગાંઠા કે લમ્સ નહીં પડે. ઉપમામાં હંમેશા ગરમ પાણી જ ઉમેરવું તો જ ઉપમા સરસ બનશે. લમ્સ કે ગાંઠા ના રહે તે રીતે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી સ્લો ફ્લેમ પર ઢાંકીને 3 થી 4 મિનિટ થવા દઈશું. 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટો ઉપમા બનીને તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેમાં 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું.
થોડા ફ્રેશ લીલા ધાણા ઉમેરી ફરીથી મિક્સ કરી લઈશું. તો પરફેક્ટ ઉપમા બનીને તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં આપણે ઉપમાને સર્વ કરી લઈશું. તો એકદમ છૂટો અને ફટાફટ બની જાય તેવો હેલ્ધી ઉપમા બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે ઉપમા બનાવજો અને તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર કરજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.